વેલકમ ટુ માય કિચન. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું નારિયેળના ગુણોથી ભરપૂર ઠંડી ઠંડી હેલ્ધી અને ટેસ્ટી એવા નારિયેળના કેન્ડીની રેસિપી. જો રેસિપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ નવી રેસિપીઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કેન્ડી બનાવવા માટે સૌપ્રથમ આપણે એક પેનની અંદર 1 કપ જેટલું દૂધ લેવાનું. દૂધને લો ફ્લેમ પર આપણે થવા દેવાનું છે. બીજી બાજુ 1/4 કપ જેટલું દૂધ લેવાનું છે. એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું આપણે મિલ્ક પાવડર લેવાનો છે અને એની અંદર આપણે એડ કરી દઈશું. હવે આ દૂધ જે છે આપણે બંને દૂધ લો ફેટ જ લીધું છે. ફૂલ ફેટ જો તમારે લેવું હોય તો તમે લઈ શકો છો. ફૂલ ફેટ લેશો તો તમારી કેન્ડી વધારે ક્રીમી બનશે. તો હવે આ દૂધની અંદર આપણે જે મિલ્ક પાવડર લીધો છે એને પ્રોપરલી આપણે મિક્સ કરી લેવાનો છે. બિલકુલ લમ્સ ના રહે, બિલકુલ ગાંઠા ના રહે એવી રીતે. તો હવે આપણે દૂધની અંદર મિલ્ક પાવડર મિક્સ કરી લીધો. હવે આપણે એની અંદર 1 ટીસ્પૂન જેટલો કોર્નફ્લોર એડ કરીશું, જેથી કરીને આપણું દૂધ જે છે ઘટ્ટ બનશે અને આપણી કેન્ડી જે છે ખૂબ જ સરસ બનશે. હવે આપણે આ કોર્નફ્લોરને પણ દૂધની અંદર સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધા બાદ આપણે આપણું જે દૂધ ગરમ કરવા મૂક્યું છે એને હવે આપણે ચેક કરી લઈશું. તો દૂધ આપણું સારું રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે મિશ્રણ રેડી કર્યું હતું એને આપણે ફરી એક વખત મિક્સ કરી લઈશું, જેથી કરીને જે મિશ્રણ છે એ પ્રોપરલી ફરી મિક્સ થઈ જાય અને નીચે જો ગાંઠા હોય તો એ ના રહે. હવે આ મિશ્રણ આપણે સરસ રીતે મિક્સ કરી લીધું એટલે આપણે એને દૂધની અંદર એડ કરતું જવાનું અને બીજી બાજુ એને મિક્સ કરતું જવાનું એટલે સરસ રીતે દૂધની અંદર આ મિશ્રણ મિક્સ થઈ જશે. તો હવે લો ટુ મીડિયમ ફ્લેમ પર દૂધને આવી રીતે મિક્સ કરતા રહેવાનું અને એને થવા દેવાનું. તો 2 થી 3 મિનિટ જેટલું આપણે થવા દઈશું. 2 થી 3 મિનિટ જેટલું થાય એટલે આપણું જે દૂધ છે થોડુંક થીક થઈ જશે, જે આપણે મિલ્ક પાવડર અને કોર્નફ્લોર એડ કર્યો છે એને લીધે. તો હવે આ સ્ટેજ પર આપણે આ ખાંડ એડ કરીશું, જે ટેસ્ટ પ્રમાણે તમને ગળ્યું ભાવતું એ પ્રમાણે. તો અહીંયા મેં 1/4 કપથી થોડું ઓછું એટલે 1 ટેબલ સ્પૂન જેટલું ઓછું અહીંયા મેં ખાંડ લઈ લીધી છે, જે અહીંયા હું એડ કરી દઈશ. જો મીઠાશ વધારે ભાવતી હોય તો તમે વધારે એડ કરી શકો છો. તો આ રીતે આપણે ખાંડને પણ 2 થી 3 મિનિટ દૂધની અંદર પાકવા દઈશું, થવા દઈશું. એટલે જે ખાંડનું પાણી બને છે એ પાણી બળી જશે અને ખૂબ જ સરસ આપણું દૂધ ઘટ થઈ જશે. તો 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું એટલે ચારે બાજુ તમે જોઈ શકો છો હલકી હલકી મલાઈ બની ગઈ અને દૂધ પણ આપણું સારું એવું ઘટ બની ગયું છે. તો આપણે જે મલાઈ થઈ છે એને આપણે કાઢી લેવાનું અને દૂધની અંદર એડ કરતું રહેવાનું અને ખૂબ જ સારું એવું ઘટ આપણું દૂધ થઈ જશે. તો તમે જોઈ શકો છો 3 થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું દૂધ એકદમ સરસ રીતે ઘટ થઈ ગયું છે. આ સ્ટેજ પર આપણે ગેસની જે ફ્લેમ છે એને બંધ કરી દઈશું અને એક વાસણમાં દૂધને કાઢી લઈશું ઠંડુ થવા માટે. તો હવે આપણે આ દૂધને ઠંડુ થવા દઈશું, જેથી કરીને સરસ ઠંડુ થઈ જશે અને ઠંડુ થયા બાદ એ ફરી વધારે ઘટ થઈ જશે. તો હવે બીજી બાજુ મેં અહીંયા 1/4 કપ જેટલું સૂકા નારિયેળની શેષ લીધી અને એને પાછળનો જે ભાગ છે એ મેં કાઢી લીધો, જેથી કરીને આપણા જે કેન્ડીમાં થોડોક ડાર્ક કલર ના આવે. એકદમ સફેદ આપણે કેન્ડી બનાવીશું એટલે સરસ કલર આવશે અને નારિયેળના પણ આપણને ગુણ મળશે. તો હવે એક મિક્સર જાર લેવાનું નાનું, એની અંદર જે આપણે 1/4 કપ જે શેષ લીધી છે એને આપણે એડ કરી દઈશું અને એક સરસ પેસ્ટ બને એની તેના માટે મેં નારિયેળ પાણીને આવી રીતે લઈ લીધું અને થોડું થોડું એડ કરીને એની અંદર આપણે મિક્સ કરતું જવાનું અને એને પીસી લેવાનું. નારિયેળ પાણીના પણ આપણને સરસ એવા ગુણ મળે કેન્ડીની અંદર, એટલે આપણી કેન્ડી સરસ હેલ્ધી બને એના માટે મેં નારિયેળ પાણી પણ લઈ લીધું છે. એટલે એને થોડુંક આપણે એડ કરીશું અને થોડુંક આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું અને જરૂર પડે તો ફરી બાકીનું પણ એડ કરી દઈશું. તો હવે આપણે મિક્સરમાં થોડું પીસી લીધું એટલે થોડું કોરું પડી ગયું આપણું મિક્સર, એટલે ફરી આપણે જે નારિયેળ પાણી રાખ્યું હતું એ આપણે મિક્સરની અંદર એડ કરીને ફરી એને સરસ રીતે પીસી લેવાનું છે. તો હવે મેં પીસી લીધું એકદમ સરસ રીતે. તમને હું બતાવું કે કઈ રીતનું આપણું મિક્સર રેડી થઈ ગયું છે. એકદમ સ્મૂથ અને એકદમ પેસ્ટ રેડી, એકદમ સરસ પેસ્ટ બની ગઈ છે. તો હું તમને હાથમાં લઈને બતાવું કે કઈ રીતની આપણી પેસ્ટ રેડી થઈ છે. એકદમ સ્મૂથ પેસ્ટ રેડી થઈ ગઈ છે. અહીંયા જો તમારે પીસવામાં દૂધ લેવું હોય તો તમે લઈ શકો, નારિયેળ પાણી ના લેવું હોય તો પણ ચાલે. પણ અહીંયા નારિયેળ પાણીને વેસ્ટ ના થવા દઈને આપણે કેન્ડીમાં નાખીને ખૂબ જ સરસ હેલ્ધી આપણી કેન્ડી રેડી કરીશું. અહીંયા જે આપણું મિશ્રણ દૂધવાળું છે એકદમ ઠંડુ થઈ ગયું છે. તો
તો હવે આ મિશ્રણને, આ દૂધનું મિશ્રણને એક મિક્સર જાર લેવાનું, એની અંદર આપણે એડ કરી દઈશું. અને ત્યારબાદ આપણે એની અંદર, મારી પાસે ઘરની મલાઈ છે તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલી ઘરની દૂધની ઉપરની મલાઈ નીકળે છે એ મેં લઈ લીધી છે અને એને આપણે એડ કરીશું. તો તમારી પાસે મલાઈ ના હોય તો તમે ફ્રેશ ક્રીમ પણ લઈ શકો છો અને ના પણ લો તો પણ ચાલે. પણ મલાઈ એડ કરવાથી ખૂબ જ સરસ એવી આપણી કેન્ડી બને છે, એકદમ ક્રીમી. અને મિક્સર જારને ચાલુ બંધ કરીને એક સરસ આપણે જાગ રેડી થઈ જશે આપણા મિશ્રણમાં. એક ફીણ જેવું બનશે અને ફ્લફી બનશે આપણું મિશ્રણ, જેથી કરીને આપણા જે કેન્ડી છે એકદમ ક્રીમી બનશે. તો હવે અહીંયા ચમચીથી લઈને હું તમને બતાવીશ કે કેવું સરસ જાગ બન્યો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એમાં ફ્લફીનેસ આવી છે મિશ્રણમાં, એટલે આપણી જે આઈસ્ક્રીમ જે છે, આપણી જે કેન્ડી છે ખૂબ જ સરસ ક્રીમી બનશે. અહીંયા તમે વધુ જો ક્રીમનો ઉપયોગ કરશો તો વધારે આમાં જાગ આવશે અને વધારે ક્રીમી બનશે. એટલે તમારે કેટલી ક્રીમ એડ કરવી હોય એ તમારા ઉપર છે. અમે અહીંયા ઘરના ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ બનાવું છું, એટલે જેટલી ક્રીમ મારી પાસે, જેટલી મલાઈ મારી પાસે હતી એટલી જ મેં યુઝ કરી છે. તમે અહીંયા 1/4 કપ જેટલી મલાઈ પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો ખૂબ જ ફ્લફી આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને ફરી એક બાઉલમાં કાઢી લેવાનું છે. અને બીજી બાજુ જે આપણે મિશ્રણ રેડી કર્યું હતું નારિયેળનું, જેમાં આપણે પીસ્યું હતું નારિયેળને, એ આપણે હવે આની અંદર એડ કરી દેવાનું છે. તો તમારે કેન્ડીનો સ્વાદ વધારવો હોય તો તમે અહીંયા એલચીનો પાવડર પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા નથી એડ કર્યું. તો હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો હવે આપણું મિશ્રણ રેડી છે કેન્ડી બનાવવા માટેનું. તો તમે જોશો એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો હવે અહીંયા મેં આઈસ્ક્રીમના જે મોલ્ડ આવે છે કેન્ડી માટેના એ લઈ લીધા છે. તો હવે આપણે એની અંદર આપણી જે આઈસ્ક્રીમનું જે મિશ્રણ છે એ એડ કરી દઈશું. તો આવી રીતે મેં બધા જ કેન્ડીના મોલ્ડમાં મિશ્રણ એડ કરી દીધું. એ ખૂબ જ સરસ રીતે અહીંયા એડ થઈ ગયું છે. હવે આપણે એની ઉપરની જે કેપ આવે, જે ઢાંકણ આવે છે એ બંધ કરી દઈશું. તો બધા જ ઢાંકણ આવી રીતે સરસ રીતે બંધ કરી દેવાના છે. અને જે આઈસ્ક્રીમની કેન્ડી માટેની આ સ્ટીક આવે છે એ આપણે એની અંદર એડ કરી દેવાની છે. તો એ સરસ રીતે આપણે એડ કરી દેવાની. પણ જો તમારી કેન્ડી આવી રીતે સ્ટીક જે ઉપર આવે તો એ ટેન્શન લેવાનું નહીં, કારણ કે આપણે આઈસ્ક્રીમને ફ્રીઝરમાં એડ કરીને 1 કલાક બાદ જો સેટ થઈ જાય, ફરી આપણે સ્ટીકને થોડી પ્રેસ કરી દેવાની, એક સરસ રીતે પ્રેસ થઈ જશે. અને 7 થી 8 કલાક માટે અથવા તો ઓવરનાઇટ તમારે આ ફ્રીઝરમાં મૂકી દેવાનું, એટલે સરસ આપણી કેન્ડી જામી જશે. તો મેં ઓવરનાઇટ આ કેન્ડીને ફ્રીઝરમાં રવા દીધી હતી. તો સરસ આપણી જે કેન્ડી છે એ રેડી થઈ ગઈ છે. તો બધા જ ઢાંકણ આવી રીતે કાઢી લીધા બાદ આપણે એક મોટા વાસણમાં થોડું પાણી લેવાનું છે અને આ મોલ્ડને એની અંદર એડ કરી દેવાનું છે. જરૂર લાગે તો મેં વધુ અહીંયા પાણી એડ કર્યું, જેથી કરીને સરસ રીતે આપણી કેન્ડી ડીમોલ્ડ થઈ જાય, બહાર નીકળી જાય. તો હવે પાણી એડ કરી લીધા બાદ મેં 1 મિનિટ જેવું એની અંદર રવા દીધું હતું, એટલે સરસ રીતે આપણી જે કેન્ડી છે એ બહાર નીકળી ગઈ છે. તો એકદમ સરસ કેન્ડી તૈયાર થઈ ગઈ છે, જે ખાવાનું મન થઈ જાય અને બહુ જ હેલ્ધી બની છે. તો તમે પણ આ નારિયેળની ટેસ્ટી અને હેલ્ધી કેન્ડી ઘરે જરૂરથી બનાવજો અને મને કમેન્ટ સેક્શનમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવી જ નવી રેસિપીઝની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. થેન્ક યુ ફોર વોચિંગ.